ઓકે, ચલો પહેલાં ન્યૂટનના ગતિના 3 નિયમ જોઈ લીધા, પણ ન્યૂટનના ગતિનો ચોથો નિયમ જોયો આજ સુધી? આપણે ન્યૂટનના ગતિના 3 નિયમ ભણી ગયા, સમજી લીધું, બધું કરી દીધું. યાદ બી છે કે સર જોવા જઈએ કે ન્યૂટનના ગતિનો સર પહેલો નિયમ જોવા જઈએ, ન્યૂટનના ગતિનો પહેલો નિયમ જોવા જઈએ તો સર એ શું આપતું હતું? તો કે સર એ તો જે આપણું બળ હોય ને, તો કે સર એની વ્યાખ્યા આપતું હતું. સર બીજા નિયમની વાત કરીએ તો બીજો નિયમ એ સર મૂલ્ય આપતું હતું, અને કે સર ત્રીજો નિયમ છે એ એના અસ્તિત્વની વાત કરતું હતું. હવે જોવા જઈએ કે ન્યૂટનના ગતિનો ચોથો નિયમ તમારામાંથી આજ સુધી કોઈ ભણ્યું? અરે હા કે ના? ન્યૂટનના ગતિનો ચોથો નિયમ કોઈ ભણ્યું છે આજ સુધી? સાહેબ, ન્યૂટનના ગતિના 3 નિયમ હોય કે 4 હોય? ન્યૂટનના ગતિના કેટલા નિયમ હોય? ન્યૂટનના ગતિના કેટલા નિયમ હોય? સર અત્યાર સુધી તો અમે તો પાઠ્યપુસ્તકમાં 3 જ ભણ્યા છે. પહેલા ન્યૂટનના ગતિનો ચોથો નિયમ જોજો, આ ખાસ જરૂરી છે. ન્યૂટનના ગતિનો ચોથો નિયમ એટલે આ: છોકરા કરતાં છોકરીની પોસ્ટમાં ગુરુત્વાકર્ષણ બળ વધારે હોય છે. જસ્ટ ખાલી એક ગમ્મત છે. પેલા ન્યૂટનના ગતિના 3 જ નિયમ છે, પણ આ આપણી સોશિયલ મીડિયાનો ન્યૂટનનો ગતિનો નિયમ છે કે ભાઈ છોકરા કરતાં છોકરીની પોસ્ટમાં ગુરુત્વાકર્ષણ બળ થોડું વધારે હોય. બરાબર? આ ન્યૂટનના ગતિનો આપણો આધુનિક ચોથો નિયમ કહેવાય. ત્યાં ક્યાંય ને ક્યાંય ગુરુત્વાકર્ષણ બળ વધારે લાગતું હોય. ઓકે, પહેલાં ક્લિયર બધા? હા, બાકી ન્યૂટનના ગતિના 3 જ નિયમ હોય, ન્યૂટને 3 જ નિયમ આપ્યા હતા. આ આધુનિક ન્યૂટનના ગતિનો ચોથો નિયમ કહીએ, બરાબર, કે ભાઈ છોકરા કરતાં છોકરીની પોસ્ટમાં ગુરુત્વાકર્ષણ બળ વધારે લાગતું હોય. ઓકે, ચલો જઈએ આગળ, ભણીએ આપણે.